હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે વાનવા બનાવવાના છે અને અમુક લોકો આને ફાફડા પણ કહે છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો વાનવા બનાવવા માટે આપણે 500 ગ્રામ ચણાનો લોટ લઈ લઈશું અને 2 ચમચી અજમા નાખી દઈશું. અને 2 ચમચી મરી પાવડર નાખી દઈએ. અને નાની ચમચી આપણે હળદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ. મોટા 2 ચમચા જેટલું તેલ નાખી દઈશું. હવે આપણે હાથેથી હલાવી અને સરખી રીતે મિક્સ કરી દઈએ. અને લોટ છે આપણે એકદમ કઠણ બાંધવાનો છે, એટલા માટે આપણે પાણી છે એ જોઈએ એ પ્રમાણે લેવાનું. અને ચણાનો લોટ હોય એટલે પાણી સાવ ઓછા પ્રમાણમાં જોઈએ છે, એટલે આપણે જોઈએ એ પ્રમાણે જરા જરા પાણી લેતા જશું અને આ રીતના આપણે લોટ બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો લોટ છે એકદમ કઠણ બાંધી દીધો છે. આ રીતના આપણે કઠણ લોટ બંધાઈ જાય પછી એને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને એકદમ સોફ્ટ કરવાનો છે, તેના માટે આપણે એને ખાંડણીમાં ખાંડી લઈશું. આ રીતની આપણે ખાંડણી લઈ એમાં થોડોક એવો લોટ લઈ લઈશું. અને દસ્તાએથી ખાંડી લઈએ. આ રીતના આપણે ખાંડી અને પછી વાનવા બનાવશું તો વાનવા છે એકદમ ક્રિસ્પી અને ફરસા બનશે. આ રીતના આપણે લોટને પલટાવી અને પાછો ખાંડી લઈશું. આપણો લોટ છે એકદમ ખંડાઈ અને સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે લોટને બહાર કાઢી લઈશું અને આ રીતના આપણે બધો લોટ ખાંડી લઈશું. તો તમે જોઈ શકો છો ખાંડેલો લોટ છે એકદમ લાઈટ થઈ ગયો છે, તો બંને લોટમાં ફરક પડી ગયો છે. તો આ રીતના આપણે બધો લોટ ખાંડી લઈશું એટલે એકદમ લાઈટ થઈ જશે. હવે આપણે એના ગુંડલા વાળી લઈશું. તો પહેલા આપણે મોટું ગુંડલું લઈ લઈશું અને આ રીતના આપણે રોલ વાળી લઈશું. અને ચાકાની મદદથી આ રીતના રોલને કાપી અને નાના નાના ગુંડલા બનાવી લઈએ. અને ગુંડલા છે એ આપણે ઢાંકીને જ રાખવાના, જેથી કરીને ગુંડલા સુકાય નહીં. અને જ્યારે આપણે વાનવા બનાવીએ ત્યારે એક એક ગુંડલું લેતું જવાનું અને બાકીના ગુંડલાને ઢાંકીને રાખવાના. અને આ રીતના આપણે ઘઉંના લોટનો અટામણ લેવાનું, એમાં ગુંડલાને આપણે રગદોળી અને આ રીતના આપણે વાનવા વણી લઈશું. અને વાનવા છે એકદમ પતલા વણવાના છે. તો આ રીતના આપણે બધા વાનવા એકસાથે વણી લઈશું પહેલાં. તો વાનો છે એ વણાઈ ગયો છે. હવે આપણે એમાં ચાકાના પોઈન્ટ મારી દઈશું, જેથી કરીને વાનવું આપણે તરીએ ત્યારે ફૂલે નહીં. અને તમે જોઈ શકો છો આ રીતના આપણે પતલા વાનવા બનાવવાના છે. તો આ રીતના આપણે બીજા વાનમાં પણ વણી દઈએ.
રીતના મેં બધા વાનવા વણી લીધા છે. હવે આપણે વાનવાને તરી લઈશું. તો તરવા માટે આપણે તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે આ રીતના આપણે વાનવો નાખી દઈશું અને સેજ બદામી રંગનો થઈ જાય એટલે આપણે સાઈડ પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો વાનવો છે એ બદામી રંગનો થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. તો આ રીતના આપણે બધા વાનવા તરી લઈએ. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ રીતના આપણે બધા વાનવા તરી અને એક ડબ્બામાં ભરી અને રાખી દઈશું જેથી કરીને વાનવા છે એ પોચા ન પડે.